हेलो स्टूडेंट्स, हूँ छूँ सावलिया सर अने मारी यूट्यूब चैनल सावलिया सर केमिस्ट्री ट्रेनर में आपनु स्वागत छे। विद्यार्थी मित्रों, ट्वेल्थ साइंस केमिस्ट्री ना चैप्टर आल्कोहोल फिनोल अने इथर संयोजनों ना JEE नीटना MCQ सॉल्यूशनों आ लेक्चर नंबर 2 छे। विद्यार्थी मित्रों, लास्ट लेक्चर एटले के MCQ सॉल्यूशन लेक्चर नंबर 1 એમાં આપણે આલ્કોહોલ ફિનોલ અને ઇથર સંયોજનો માટે IUPAC નામકરણ, સમઘટકતા અને બંધારણને લગતા MCQ નો અભ્યાસ કરેલો। આ લેક્ચરમાં આપણે આ સંયોજનોમાં બનાવટ અને આ સંયોજનોના રાસાયણિક ગુણધર્મોને લગતા MCQ નો અભ્યાસ કરીશું। તો શરૂ કરીએ। સૌથી પહેલો MCQ આપ્યો છે, RCOOH गिव्स एटले के तीरनी निशानी जे छे एना उपर कैपिटल ए लख्यो छे। आ कैपिटल ए कोई प्रक्रिया परिस्थिति माटे नु सूचन करे छे। निपज तरीके RCH2OH लख्यु छे। विद्यार्थी मित्रों, बॉन्ड CH2OH आ जे समूह छे एने प्राथमिक आल्कोहोल समूह कहे छे। एटले आपणे खास ध्यान में राखीशुं, बॉन्ड CH2OH आने प्राथमिक आल्कोहोल समूह कहे छे। बॉन्ड CH अहीं OH अने अहीं बॉन्ड, अथवा आने आपणे आवी रीते पण लखी शकीए HOH अने कार्बनना बे बंध। आ रीते तो आ द्वितीयक आल्कोहोल छे અને કાર્બન સાથે OH અને કાર્બનના ત્રણ બંધ આ પ્રકારે દર્શાવીએ તો આ તૃતીયક આલ્કોહોલ છે। તો સમૂહ માટે આ નિર્દેશન આપવામાં આવ્યું છે। તો અહીં નિપજ તરીકે પ્રાથમિક આલ્કોહોલ નિપજ મળે છે। આપેલ પ્રક્રિયામાં પ્રક્રિયા પરિસ્થિતિ તરીકે એ માટે કયું યોગ્ય છે? તો તમને ચાર વિકલ્પ આપેલા છે। प्रथम विकल्प में प्लेटिनम उद्दीपक की हाजरी में H2 साथ प्रक्रिया। बीजो विकल्प है यहाँ ईथर में LiAlH4 अने लिथियम एल्युमिनियम हाइड्राइड कहवाय एनु द्रावण। तीजा विकल्प में SN+HCl, SN कहता 3, तो HCl ना द्रावण साथ 3 नो उपयोग थाय एवी कोई प्रक्रिया परिस्थिति है। निर्जल इथेनॉल આલ્કોહોલ છે અને એમાં દાણાદાર શુદ્ધ સોડિયમ ધાતુ નાખી અને એનો ઉપયોગ થાય એવી કોઈ પ્રક્રિયા પરિસ્થિતિ છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉકેલ તરીકે વિકલ્પ બી એને સાચું આપવામાં આવ્યું છે। વાસ્તવમાં ચારે ચાર પ્રક્રિયા પરિસ્થિતિ એ રિડક્શન પ્રક્રિયા માટેની પ્રક્રિયા પરિસ્થિતિ છે। રિડક્શન પ્રક્રિયાનો અર્થ થશે હાઇડ્રોજન ઉમેરવું। તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં પ્રક્રિયાને જોઈ શકો છો, OH અહીંયા પણ છે એટલે કે પ્રક્રિયકમાં પણ છે અને નિપજમાં પણ છે। અહીંયા CO છે, અહીંયા CH2 છે, બંને સ્થાને R તો છે જ, અર્થ કે આ પ્રક્રિયામાં CO નું CH2માં રૂપાંતર થયું। CO જેને આપણે C OO તરીકે પણ દર્શાવીએ એનું રૂપાંતર બોન્ડ CH2 બોન્ડ એટલે કે બે હાઇડ્રોજન એ આ ઓક્સિજનને દૂર કરી અને એના સ્થાને આવ્યા એટલે પ્રક્રિયાને આપણે રિડક્શન પ્રક્રિયા કહી શકીએ। તો ચારે ચાર પ્રક્રિયા પરિસ્થિતિ એ રિડક્શન પ્રક્રિયા માટેની પ્રક્રિયા પરિસ્થિતિ છે, પરંતુ તે પૈકી વિકલ્પ બી એ સાચો વિકલ્પ છે। અહીં આપણે લખ્યું છે, આપેલ પ્રક્રિયા કાર્બોક્સિલિક એસિડ, બોન્ડ COOH કાર્બોક્સિલિક એસિડ સમૂહ છે, ના રિડક્શનથી પ્રાથમિક આલ્કોહોલ એટલે બોન્ડ CH2OH બનાવવાની પ્રક્રિયા છે। અહીં રિડક્શન કરતા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ જે આપેલ પૈકી સૌથી પ્રબળ રિડક્શન કરતા છે અને આવો પ્રબળ રિડક્શન કરતા જ એ કાર્બોનિલ સમૂહનું મિથિલિન સમૂહમાં રૂપાંતર કરી શકે છે। એટલે લખ્યું છે, અહીં રિડક્શન કરતા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે કાર્બોનિલ સમૂહનું બોન્ડ CO બોન્ડ કાર્બોનિલ સમૂહનું મિથિલિન સમૂહ એટલે બોન્ડ CH2 બોન્ડ સમૂહમાં રૂપાંતર થાય છે। એટલે આપણને આ
प्रक्रियक माथी आ नीपज मळे छे। बीजा नंबर नो एमसीक्यू छे, तमने प्रक्रियक तरीके एक्स पदार्थ आप्यो छे, प्रक्रिया परिस्थिति आ प्रमाणेनी छे, चौरस कंस में ओ लख्यो छे, एनो अर्थ थाय ऑक्सिडेशन प्रक्रिया। ऑक्सिडेशन करता पदार्थ तरीके Na2Cr2O7 जेने H2SO4 ना जलीय द्रावण साथे लेवामां आव्यो छे। नीपज तरीके तमे जोई शको छो शाखीय कार्बोक्सिलिक एसिड मळे छे। तो आ प्रक्रिया में एक्स कयो पदार्थ हशे? विद्यार्थी मित्रों, स्वाभाविक छे के ऑक्सिडेशन करता पदार्थनी हाजरी छे, प्रक्रिया ऑक्सिडेशन प्रक्रिया छे, अने ऑक्सिजन ए फक्त आ हिस्सा में देखाय छे, तो बाकीनो हिस्सो जे छे ए हिस्सो ए प्रक्रियक तरीकेना पदार्थ में लगभग एज प्रमाणेनो होय शके। तो आपणने अहीं चार विकल्प जे आप्या छे, चार विकल्प तरीके पदार्थोना नाम आप्या छे, कोई पदार्थनुं बंधारण आप्युं नथी। विद्यार्थी मित्रों, पदार्थोना नाम परथी तमने एना बंधारण आवडवा जरूरी छे, कारण के आ प्रकारना एमसीक्यू जो पूछाय अने तमने बंधारण आप्या नथी, तो नाम परथी जो बंधारण तमने आवडता हशे तो ज आ प्रकारना एमसीक्यूने आपणे सॉल्व करी शकीशुं। उकेल तरीके विकल्प डी एने साचो गणवामां आव्यो छे। तमे जोई शको छो अहीं विकल्प डी प्रमाणेनो जे पदार्थ छे 2-methyl-propane-1-ol, आ ओएच समूह जे कार्बन साथे जोड़ायेलो छे एने नंबर वन कहीए, नंबर टू, नंबर थ्री, एटले त्रण कार्बनवाळी श्रृंखला प्रोपेन कहेवाय, एटले मुख्य श्रृंखला प्रोपेन। एना पहला कार्बन साथे ओएच छे एटले प्रोपेन वन ओल, अने बीजा कार्बन साथे CH3 छे एटले 2-methyl। तो विद्यार्थी मित्रों, आ जे डीमां डी ऑप्शननी अंदर जे तमने पदार्थ आप्यो छे ए पदार्थनुं बंधारण आवुं छे, अने तमे जोई शको छो के एमां नीपज जेवी ज शाखीय बंधारण रहेलू छे। तो नीपज जेवुं शाखीय बंधारण फक्त ने फक्त डीमां छे। हवे अहीं तमे जोई शको छो CH2 समूह એનું CO માં રૂપાંતર થયું, જેમ અહીંયા CO નું CH2માં રૂપાંતર થતું હતું, અહીંયા એનાથી વિરુદ્ધ થાય છે CH2, એટલે કે આ જે પ્રાથમિક આલ્કોહોલ સમૂહ છે બોન્ડ CH2OH, એનું COOH માં રૂપાંતર થયું। લખ્યું છે અહીં પ્રાથમિક આલ્કોહોલના ઓક્સિડેશનથી કાર્બોક્સિલિક એસિડ બને છે, અહીં પ્રાથમિક આલ્કોહોલના ઓક્સિડેશનથી બોન્ડ CH2OH પ્રાથમિક આલ્કોહોલ છે, એના ઓક્સિડેશનથી COOH એટલે કે કાર્બોક્સિલિક એસિડ બને છે। એટલે કે બોન્ડ CH2OH જેને પ્રાથમિક આલ્કોહોલ સમૂહ કહેવાય, સમૂહનું બોન્ડ COOH એટલે કે કાર્બોક્સિલિક એસિડ સમૂહમાં રૂપાંતર થશે। બોન્ડ CH2 બોન્ડ આ મિથિલિન સમૂહ છે, એ સમૂહનું બોન્ડ CO બોન્ડ એટલે કે કાર્બોનિલ સમૂહમાં રૂપાંતર થવાથી આ પ્રક્રિયા શક્ય બને છે। પરંતુ અહીં વિકલ્પ એ, બી અને સીના જે પદાર્થો છે એના બંધારણમાં આપણને આ પ્રમાણેની શાખીય બાબત જોવા મળે કદાચ, પરંતુ પ્રાથમિક આલ્કોહોલ હશે તો જ એનું COOH સમૂહમાં રૂપાંતર થશે। એટલે બાકીના વિકલ્પો માટેની સ્પષ્ટતા આપણે અહીં બીજા પેજ ઉપર કરેલી છે। તો અહીં લખ્યું છે દ્વિતીયક આલ્કોહોલ જે વિકલ્પ સીમાં આપણને આપ્યું છે બ્યુટેન ટુ ઓલ, તો બ્યુટેન ટુ ઓલનું બંધારણ થશે CH3CH CH2CH3, આ બીજા કાર્બન સાથે OH, આ દ્વિતીયક આલ્કોહોલ છે, એટલે આ દ્વિતીયક આલ્કોહોલ વિકલ્પ સીમાં જે આપ્યો છે। અને તૃતીયક આલ્કોહોલ જે વિકલ્પ બીમાં આપ્યો છે, વિકલ્પ બીમાં નામ આપ્યું છે 2-methyl-propane-2-ol, 2-methyl-propane-2-ol, 2-methyl-propane-2-ol એનું બંધારણ આવું થશે CH3 CH3, પ્રોપેન છે બીજા કાર્બન ઉપર મિથાઇલ શાખા, એટલે 2-methyl-propane-2-ol એટલે બીજા કાર્બન ઉપર જ OH, તો આ તૃતીયક પ્રકારનું છે, આ દ્વિતીયક પ્રકારનું છે। OH સમૂહ જે કાર્બન સાથે જોડાયેલો છે એ કાર્બન અન્ય બે કાર્બન સાથે જોડાયેલો છે, એટલે આ દ્વિતીયક પ્રકારનું થશે।
ओएच समूह जे कार्बन साथ जोड़ेलो है ये कार्बन अन्य त्रण कार्बन साथ जोड़ेल है एट्ले आ तृतीयक प्रकार थशे। एट्ले अहीं लख्युं छे के द्वितीयक आल्कोहल अने तृतीयक आल्कोहलनुं एने टू सी आर टू ओ सेवन अने एच टू एसओ फोर वडे ऑक्सिडेशन थवाथी कीटोन निपज मळे छे। જ્યારે આપણી પાસે નિપજ તરીકે અહીં કાર્બોક્સિલિક એસિડ આપવામાં આવ્યો છે એટલે કીટોન નિપજ મળશે, એટલે વિકલ્પ સી અને વિકલ્પ બી શક્ય નથી। જ્યારે બ્યુટેન વન ઓલ વિકલ્પ એ, બ્યુટેન વન ઓલ, બ્યુટેન વન ઓલ છે એ પ્રાથમિક છે, બ્યુટેન વન ઓલનું સૂત્ર આવું થશે સી એચ થ્રી સી એચ ટુ સી એચ ટુ સી એચ ટુ ઓ એચ, આ બ્યુટેન વન ઓલ છે। બ્યુટેન વન ઓલ એ પ્રાથમિક પ્રકારનો છે, હવે એનું ઓક્સિડેશન થાય તો આ હિસ્સો છે એ સી ડબલ ઓ એચ બની જાય, પણ આમાં કોઈ શાખા નથી એટલે લખ્યું છે જ્યારે બ્યુટેન વન ઓલ એ પ્રાથમિક આલ્કોહોલ છે પરંતુ તે બિનશાખીય છે, જ્યારે નિપજ શાખીય છે, એટલે નિપજ જે આપણને છે કાર્બોક્સિલિક એસિડવાળી નિપજ અહીંયા આપી છે એ શાખીય છે, અને બ્યુટેન વન ઓલનું જો આ પ્રક્રિયા પરિસ્થિતિમાં ઓક્સિડેશન થશે તો આપણને બિનશાખીય કાર્બોક્સિલિક એસિડ મળશે, એટલે કે બ્યુટેન વન ઓલમાંથી જો નિપજ મળે તો સી એચ થ્રી સી એચ ટુ સી એચ ટુ સી ડબલ ઓ એચ મળશે, તો આમાં આપણને શાખા જોવા મળતી નથી કારણ કે બ્યુટેન વન ઓલ છે એ બિનશાખીય છે। તો લખ્યું છે જ્યારે બ્યુટેન વન ઓલ એ પ્રાથમિક આલ્કોહોલ છે પરંતુ તે બિનશાખીય છે જ્યારે નિપજ શાખીય છે, એટલે બ્યુટેન વન ઓલ એ પણ વિકલ્પ શક્ય નથી, એટલે વિકલ્પ એ બી અને સી આ ત્રણ વિકલ્પ શક્ય નથી, વિકલ્પ ડી એ શક્ય છે। ત્યાર પછીનો એમસીક્યુ છે ત્રીજા નંબરે, આપેલ પૈકી કયો ઓક્ઝોનિયમ આયન છે? વિદ્યાર્થી મિત્રો અહીંયા જે ઓક્ઝોનિયમ લખ્યું છે એના બદલે ઓક્સોનિયમ પણ લખી શકે છે, ઓક્સોનિયમ। અહીં આપણે એક બાબતની સ્પષ્ટતા કરીએ છીએ અને એ બાબતને તમારે હંમેશા યાદ રાખવાની છે કારણ કે આ પ્રકારના એમસીક્યુમાં જો તમે શબ્દને ધ્યાનમાં રાખ્યો હશે તો તરત જ તમે એને ઉકેલી શકશો। અહીંયા તમને ચાર બંધારણો આપ્યા છે અને તમે જોઈ શકો છો આયનની વાત થઈ છે અને ચાર બંધારણો તમને આપ્યા છે, તો પહેલું બંધારણ જે વિકલ્પ એમાં આપ્યું છે એમાં ધન વીજભારિત આયન બતાવેલો છે, વિકલ્પ બીમાં કોઈ આયન નથી, વિકલ્પ સીમાં પણ કોઈ આયન નથી, વિકલ્પ ડી છે એમાં ઓક્સિજન ઉપર ફરીથી પાછો ધન વીજભાર બતાવેલો છે। તો અહીં આયનની વાત થઈ છે, વિકલ્પ એ અને વિકલ્પ ડી બે જ આયનો જોવા મળે છે, બી અને સી આયનો જોવા મળતા નથી, એટલે વિકલ્પ નિવારણની રીતે વિકલ્પ બી અને સી એને આપણે નિવારી શકીએ છીએ। હવે આ બંને પૈકી વિકલ્પ ડી એ સાચો વિકલ્પ છે। અહીં આપણે સ્પષ્ટતા કરી છે કે અહીં ઓક્ઝોનિયમ બરાબર ઓક્ઝો વત્તા નિયમ, આ ઓક્ઝો છે એને ઓક્સો પણ વિચારી શકાય, ઓક્સો કહેતા ઓક્સિજન, નિયમ નિયમ પ્રત્યય લખ્યું છે, પ્રત્યય નિયમ એટલે ધનભારીય હોવું, તો આનો અર્થ એવો થશે ઓક્સિજન પરમાણુ ધનભારીય હોય એવો આયન, એટલે લખ્યું છે આમ અહીં ઓક્ઝો એટલે કે ઓક્સિજન પરમાણુ ધનભારીય હોય તેવો આયન એટલે ઓક્ઝોનિયમ આયન। તો વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન પરમાણુ ધનભારીય હોય એવા આયનને જો ઓક્ઝોનિયમ આયન કહેવાતું હોય તો આ બંને પૈકી ઓક્સિજન ઉપર ધન વીજભાર છે એ અહીંયા જ આપણને જોવા મળે છે, એટલે વિકલ્પ ડી એમાં જે બંધારણ બતાવ્યું છે એ ઓક્ઝોનિયમ આયનનું બંધારણ છે। આ ઉપરાંત આપણે વિકલ્પ એ વિશે પણ એક ચર્ચા કરેલી છે કે વિકલ્પ એ એમાં જે બંધારણ આપ્યું છે એ કાર્બોનિયમ અથવા કાર્બોકેટાયન છે, કાર્બોનિયમ કાર્બો કેતા કાર્બન અને નિયમ કેતા ધનભારીય હોવું, તો અહીં તમે જોઈ શકો છો કાર્બન ઉપર ધન વીજભાર છે એટલે આ કાર્બોનિયમ આયન છે કારણ કે તેમાં કાર્બન પરમાણુ ધનભારીય છે। ત્યારબાદ આપણે વિકલ્પ સી અને બી માટે તો કહી જ દીધું છે કે એ બંને કોઈ વીજભાર ધરાવતા નથી એટલે આયન નથી, તો લખ્યું છે વિકલ્પ બી અને સી કોઈ આયન નથી। યાદ રાખો કરીને આપણે એક બીજી બાબત લખી છે વિકલ્પ ડી માટે, ઓક્ઝોનિયમ આયનને ઓક્ઝોકેટાયન પણ કહે છે કારણ કે જેમ અહીં કાર્બોનિયમ છે એને કાર્બોકેટાયન કહેવાય છે એમ ઓક્ઝોનિયમ છે એને ઓક્ઝોકેટાયન પણ કહે છે। અને સૌથી અગત્યની બાબત આ છે કે વિકલ્પ ડીમાં આપણને ઓક્ઝોનિયમ આયન માટે જે બંધારણ આપ્યું છે એ બંધારણને પ્રોટોનેટેડ આલ્કોહોલ પણ કહે
છે. એટલે આ વિધાન અથવા આ બાબતને આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. હું અહીંયા અંડરલાઇન કરું છું ઇન્ડિકેશન ખાસ, કે અહીં જે ઓક્સિજન ધન ભાર્ય બતાવ્યું છે ને એની સાથે આ જે આખું બંધારણ છે એને આપણે પ્રોટોનેટેડ આલ્કોહોલ પણ કહી શકીએ છીએ. પ્રોટોનેટેડ આલ્કોહોલનો અર્થ આવો થશે, વિદ્યાર્થી મિત્રો ખૂબ ધ્યાનથી સમજી લેજો, કે આલ્કોહોલ છે એમાં આર બોન્ડ ઓ એચ, એમાં ઓક્સિજન હાઇડ્રોજન વચ્ચે એક બંધ હોય છે અને ઓક્સિજન પાસે બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે. અને હવે એચ પ્લસ જેને આપણે પ્રોટોન કહીએ ના સંપર્કમાં આવશે એટલે ઓક્સિજન પરમાણુ એક ઇલેક્ટ્રોન યુગ્મનું પ્રદાન એચ પ્લસને કરશે અને તેથી આ પ્લસ વીજભાર એ ઓક્સિજન ઉપર ધારણ થશે. એટલે બંધારણ કંઈક આ પ્રકારનું થશે, આર બોન્ડ ઓ બોન્ડ એચ જે હતો એનો એચ એક ઇલેક્ટ્રોન યુગ્મ રહેશે, હાઇડ્રોજન જે એચ પ્લસ છે એને આપણે અહીંયા વિચારીએ તો અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મનું પ્રદાન થયું એટલે કે અહીંયા બંધ બન્યો. હવે જો આ બંધ માટે એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો ને એક ઓક્સિજનનો એવું આપણે વિચારીએ તો વાસ્તવમાં બંને ઇલેક્ટ્રોન ઓક્સિજનના છે, પરંતુ જો એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો વિચારવામાં આવે તો હાઇડ્રોજન પાસે વાસ્તવમાં ઇલેક્ટ્રોન નહોતો પણ ઓક્સિજને આપ્યો, તો જે ઇલેક્ટ્રોન આપે છે એ ધન ભાર્ય છે અને જે ઇલેક્ટ્રોન મેળવે છે એ ઋણ ભાર્ય છે. હવે હાઇડ્રોજન પાસે તો પહેલેથી જ ધન વીજભાર હતો, તો હાઇડ્રોજનનો ધન વીજભાર અને પ્રાપ્ત થયેલો ઋણ વીજભાર એ કેન્સલ થશે એટલે ફક્ત ઓક્સિજન ઉપર ધન વીજભાર રહેશે. આ સ્થિતિમાં આલ્કોહોલ એ પ્રોટોન મેળવેલી સ્થિતિનો આલ્કોહોલ ગણાશે એટલે એને પ્રોટોનેટેડ આલ્કોહોલ એવું કહેવાશે. એટલે અહીંયા લખ્યું છે આપણે પ્રોટોનેટેડ આલ્કોહોલ. ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે આ બંધારણ એ ઓક્ઝોનિયમ આયનની સાથે સાથે પ્રોટોનેટેડ આલ્કોહોલ પણ કહેવાય છે. ત્યાર પછીનો એમસીક્યુ ચોથા નંબરે, દ્વિતીયક આલ્કોહોલનું ક્રોમિક એસિડ વડે ઓક્સિડેશન કરતાં કઈ નિપજ મળે છે? તો વિદ્યાર્થી મિત્રો પ્રાથમિક દ્વિતીયક તૃતીયક પ્રકારના આલ્કોહોલથી આપણે પરિચિત છીએ. દ્વિતીયક આલ્કોહોલનું ક્રોમિક એસિડ વડે ઓક્સિડેશન, તો ક્રોમિક એસિડ કોને કહેવાય એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આપણે અહીં બધી ડિટેલ આપેલી જ છે કે ક્રોમિક એસિડ અને એને પેરેલલ અથવા કરીને કોઈ અન્ય બાબત પણ દર્શાવી શકાય કે નહીં. તો શરૂ કરીએ, ચાર વિકલ્પ અહીં આપણને આપેલા છે, આલ્ડિહાઇડ કિટોન એસ્ટર અને વિકલ્પ ડી છે કાર્બોક્સિલિક એસિડ. તો ઉકેલ તરીકે વિકલ્પ બી એ સાચો વિકલ્પ છે. આપણે દ્વિતીયક આલ્કોહોલનું ઓક્સિડેશન થાય એટલે કિટોન મળે એ ચર્ચા આપણે બીજા નંબરના એમસીક્યુમાં કરી હમણાં, કે દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલનું ઓક્સિડેશન થાય તો કિટોન નિપજ મળે. પરંતુ ત્યાં આપણે જે પદાર્થ હતો ઓક્સિડેશન કરતા પદાર્થ, એ પદાર્થ Na2Cr2O7 પરંતુ H2SO4ની હાજરીમાં એવો પદાર્થ હતો, પરંતુ અહીંયા ક્રોમિક એસિડની વાત કરેલી છે. તો આપણે એ જ સ્પષ્ટતા કરીએ છીએ કે ક્રોમિક એસિડ શું છે અને એની આ બંનેના મિશ્રણ સાથે શું સામ્યતા છે. તો ક્રોમિક એસિડનું સૂત્ર H2CrO4 છે. હવે ક્રોમિક એસિડને બદલે આપણે Na2Cr2O7 પ્લસ જલીય H2SO4 જેને આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ પ્રક્રિયા પરિસ્થિતિ માટે, તો આ અથવા આ બંનેમાંથી ગમે તે પ્રક્રિયા પરિસ્થિતિ છે એ સમાન જ છે અને દ્વિતીયક આલ્કોહોલનું ઓક્સિડેશન કરી અને કિટોનની પજ આપશે. તો અહીં એક પ્રક્રિયા દર્શાવેલી છે કે Na2Cr2O7 એ જલીય H2SO4માં હોય તો સૌથી પહેલાં H2SO4 સાથે Na2Cr2O7 પ્રક્રિયા કરી અને H2Cr2O7 આને ડાયક્રોમિક એસિડ કહેવાય અને Na2SO4 એ બાય પ્રોડક્ટ મળશે. પરંતુ આ ડાયક્રોમિક એસિડ પાણીના અણુ સાથે પ્રક્રિયા કરી, કારણ કે જલીય H2SO4 છે એટલે જલ કે તા પાણી એ પણ હાજર હોય જ, એટલે પાણી સાથે H2Cr2O7 પ્રક્રિયા કરી અને H2CrO4ના બે અણુ બનાવશે જેને ક્રોમિક એસિડ કહેવાય છે. એટલે વાસ્તવમાં આપણે પ્રક્રિયા પરિસ્થિતિમાં આ બંને પદાર્થોને દર્શાવીએ અથવા H2CrO4ને દર્શાવીએ એકનું એક જ થશે. ઓક્સિડેશન પ્રક્રિયા થઈ અને આપણને
कीटोन निपज मळशे, कारण के अहीं द्वितीयक आल्कोहोल की बात करी छे। जो अहीं प्राथमिक आल्कोहोल की बात करी हो तो आपणे निपज तरीके कार्बोक्सिलिक एसिड निपज मळे, अहीं तृतीयक आल्कोहोल होय तो पण निपज तरीके कीटोन मळशे, ए आपणे याद राखीशुं। प्रक्रिया समीकरण अहीं आपणे लख्युं छे, द्वितीयक आल्कोहोल तरीके आपणे संज्ञात्मक द्वितीयक आल्कोहोल गिव्स तीरनी निशानी पर ऑक्सिडेशन प्रक्रिया नो सीम्बोल। प्रक्रिया परिस्थिति में आपणे Na2Cr2O7 + H2SO4 अथवा H2CrO4 लख्यू छे। आ पदार्थ जे छे ए ऑक्सिजन प्रोवाइड करशे, अहींया बे हाइड्रोजन दूर थशे, जे ऑक्सिजन प्रोवाइड थयो ए ऑक्सिजन साथे आ बन्ने हाइड्रोजन ए पाणीनो अणु ए बाय प्रोडक्ट तरीके बनावशे। कार्बन ऑक्सिजनों एक एक बंध खुल्लो पड़शे जे एकबीजा साथे जोड़ाय अने कीटोन बनशे, एटले अहीं हाइड्रोजन दूर थाय छे माटे पण आने ऑक्सिडेशन प्रक्रिया कहेवाशे। पांचमा नंबरनो एमसीक्यू छे, जलवायुमांथी जलवायु, विद्यार्थी मित्रों जलवायु शब्द आवे एटले आपणने ख्याल आवो जोईए के 11 साइंसनी अंदर हाइड्रोजन चेप्टर जेमां आपणे जलवायु विशेनो अभ्यास करेलो छे, तो जलवायुमांथी आपेल पैकी शेनू उत्पादन थाय छे, तमने चार पदार्थोना नाम आप्या छे। विद्यार्थी मित्रों हूँ दर वखते कहूँ छू नाम आपे एटले थोड़ू वधारे सावचेती लई लेवानी, कारण के तमने एना उपरथी एनु बंधारण आवडवू जरूरी छे। चार ऑप्शन छे, इथेनोल, बीजो ब्यूटेनोल, त्रीजो मिथेनोल अने चौथो आइसोब्यूटेनोल। तो चारे चार पदार्थों छे ए आल्कोहल पदार्थों छे। विकल्प तरीके साचा विकल्प तरीके विकल्प सी ए आपवामां आव्यो छे। जलवायु ए कार्बन मोनोक्साइड अने एच टू वायुओनू बिन तत्वयुग्मितीय मिश्रण छे। बिन तत्वयुग्मितीय मिश्रणनो अर्थ एवो थाय बन्नेनू मोल प्रमाण ए चोक्कस होतुं नथी, एने जलवायु कहे छे। परंतु उत्पादन मिथेनोलनू करवा माटे कार्बन मोनोक्साइड अने एच टूनू योग्य प्रमाण ज ए वपरातुं होय छे अथवा ए उपयोगमां आवतुं होय छे। ZNO अने CrO3 आ बन्ने ऑक्साइड संयोजनोनું મિશ્રણ એ ઉદ્દીપક તરીકે વર્તશે। આ ઉદ્દીપકની હાજરીમાં 300°C તાપમાને અને 300 વાતાવરણ દબાણે કાર્બન મોનોક્સાઇડ અને H2ના 1:2 મોલ પ્રમાણ વચ્ચેની પ્રક્રિયાથી, એટલે કાર્બન મોનોક્સાઇડ 1 મોલ, H2વાયુ 2 મોલ એ પ્રમાણે પ્રક્રિયા થવાથી મિથેનોલ નિપજ મળે છે। પ્રક્રિયા સમીકરણ આપણે અહીંયા દર્શાવેલું છે, તમે જોઈ શકો છો, CO ગેસ પ્લસ 2H2 ગેસ, એટલે 1:2 મોલ પ્રમાણ થયા, 300 વાતાવરણ દબાણ અને 300°C તાપમાને ZNO વત્તા CrO3 ઉદ્દીપક છે, એની હાજરીમાં પ્રક્રિયા થઈ અને મિથેનોલ મળે છે। આ બંનેનું મિશ્રણ જળવાયુ છે। અહીં મિથેનોલ આટલા ઊંચા તાપમાને વાયુ સ્વરૂપે જ મળે, પરંતુ અહીં પ્રમાણિત સ્થિતિ દર્શાવેલી છે। મિથેનોલનું પ્રમાણિત સ્વરૂપ એ પ્રવાહી છે, એટલે આપણે અહીંયા L લખેલું છે। મિથેનોલનું સામાન્ય નામ કાર્બિનોલ છે, એવું આપણે MCQ સોલ્યુશન લેક્ચર નંબર 1માં પણ જોયેલું। એનું અન્ય એક સામાન્ય નામ મિથાઇલ આલ્કોહોલ છે, એ પણ આપણે ધ્યાનમાં રાખીશું। છઠ્ઠા નંબરનો MCQ છે, આપેલ પૈકી કઈ પ્રક્રિયા દ્વારા બાકીના 3થી ભિન્ન નિપજ મળશે? વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરમાં આ છઠ્ઠો, ત્યારબાદ આના પછી 7મો અને લાસ્ટ 8મો, આ 3 MCQ જે છે એ 3 MCQ એ ઘણા અગત્યના છે, કારણ કે પ્રક્રિયા સમીકરણોને ધ્યાનમાં રાખવા જરૂરી છે। અહીં તમને ચાર વિકલ્પ જે આપ્યા છે, પહેલા વિકલ્પમાં તમને કોઈ એક પદાર્થ અને પ્રક્રિયા પરિસ્થિતિ આપી છે, બીજા વિકલ્પમાં પણ કોઈ પદાર્થ પ્રક્રિયક તરીકે છે અને પ્રક્રિયા પરિસ્થિતિ આપી છે, એવી રીતે ચારે ચાર વિકલ્પમાં બેન્ઝીન વલય ધરાવતા પદાર્થો પ્રક્રિયક છે અને અલગ અલગ તમને પ્રક્રિયા પરિસ્થિતિ આપી છે, અને તમારે એ ચારે ચાર પ્રક્રિયા પરિસ્થિતિને આધીન મળતી નિપજોને વિચારવાની છે। એ પૈકી કોઈ પણ 3 સમાન છે અને કોઈ એક એ બાકીની 3 જે સમાન છે એનાથી ભિન્ન નિપજ છે, એવું આપણે નક્કી કરવાનું છે। તો ઉકેલ તરીકે વિકલ્પ સી એને સાચો વિકલ્પ આપવામાં આવ્યો છે। વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના MCQ તો ત્યારે જ ઝડપથી સોલ્વ કરી શકાય કે જ્યારે તમે આવી માહિતી જે છે એ NCERT બોર્ડ લેવલે પણ એકદમ સ્પષ્ટ અને ઝડપથી યાદ કરી શકો એ રીતે તમે જાણતા હોય,
અહીં આપણે ચારે ચાર પ્રક્રિયાઓ જે છે એ ચારે ચાર પ્રક્રિયાઓના સમીકરણો અહીં આપણે દર્શાવીશું અને ત્યારબાદ આપણે નક્કી કરીશું કે વિકલ્પ સી એ જે નિપજ આપે છે એ બાકીના ત્રણથી ભિન્ન નિપજ કઈ રીતે છે. તો સૌથી પહેલી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા આ પ્રમાણેની છે. પદાર્થ આપવામાં આવ્યો છે, એનું નામ બેન્ઝીન સલ્ફોનિક એસિડ છે. ઘન એને ઓએચ સાથે પીગલન કરવામાં આવે તો બાય પ્રોડક્ટ તરીકે એને એચ એસઓ થ્રી દૂર થશે, એટલે કે આ એસઓ થ્રી એચ દૂર થઈ અને આ ઓએચ ત્યાં જોડાશે અને એને સાથે એસઓ થ્રી એચ જોડાઈને માઇનસ, એટલે કે બાય પ્રોડક્ટ તરીકે એને એચ એસઓ થ્રી એ દર્શાવ્યું છે. નિપજ તરીકે આપણને ફિનોલ મળ્યું છે. વિકલ્પ બીમાં જે પ્રક્રિયા આપી છે એમાં પ્રક્રિયક તરીકે આપણને ટુ હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ આપ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ ટુ હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ છે એનું એક સામાન્ય નામ છે સેલિસિલિક એસિડ. સોડા લાઇમ આ જે પદાર્થ આપ્યું છે મિશ્રણ એ સોડા લાઇમ તરીકે ઓળખાય છે. એની સાથે એને ગરમ કરવામાં આવે એ પ્રક્રિયા ડી કાર્બોક્સિલેશન પ્રક્રિયા તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, આવી એક્સ્ટ્રા બાબતોને પણ ધ્યાનમાં રાખવી જરૂરી છે. અહીંયાથી CO2 દૂર થશે અને આ હાઇડ્રોજન બેન્ઝીન વલય સાથે જોડાઈ જશે, એટલે ફિનાઇલ વલય સાથે ફક્ત OH સમૂહ જ હાજર રહેશે. પદાર્થ ફિનોલ નિપજ તરીકે મળશે. CO2 દૂર થાય છે, પ્રક્રિયાને ડીકાર્બોક્સિલેશન પ્રક્રિયા કહે છે. સેલિસિલિક એસિડ એ ધ્યાનમાં રાખવું જરૂરી છે. ત્યારબાદ વિકલ્પ સીમાં જે પ્રક્રિયા આપી છે, વિકલ્પ સીમાં તમને જે પદાર્થ આપ્યો છે એ પદાર્થનું IUPAC નામ વન ફિનાઇલ ઇથેન વન ઓન છે. વિદ્યાર્થી મિત્રો, એનું સામાન્ય નામ એસિટોફિનોન છે, પરંતુ કેટલાક રેફરન્સ બુકમાં આ એસિટોફિનોન છે એને સ્વીકૃત IUPAC તરીકે પણ દર્શાવેલું છે, પરંતુ આપણે એસિટોફિનોનને સામાન્ય નામ લઈશું. એ સિવાય આને મિથાઇલ ફિનાઇલ કિટોન પણ કહેવાય, એટલે એ પણ આપણે ધ્યાનમાં રાખીશું. નિકલ ઉદ્દીપકની હાજરીમાં H2 વડે રિડક્શન પ્રક્રિયા થશે, તમને અહીંયા એ આપેલું છે. અથવા કરીને મેં એક્સ્ટ્રા બીજી એક રિડક્શન પ્રક્રિયા માટેની પરિસ્થિતિ બતાવેલી છે, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વાપરીએ અથવા નિકલ ઉદ્દીપકની હાજરીમાં H2 વાપરીએ તો આ જે CO સમૂહ છે એમાં રિડક્શન પ્રક્રિયા થશે અને આપણને દ્વિતીયક પ્રકારનો આલ્કોહોલ એ નિપજ તરીકે મળશે. તમે જોઈ શકો છો આ કાર્બન કે જેની સાથે OH સમૂહ એ બન્યો એ કાર્બન બેન્ઝીન વલયના કાર્બન સાથે પણ જોડાયેલો છે અને CH3 સમૂહના કાર્બન સાથે પણ જોડાયેલો છે, એટલે વન ફિનાઇલ ઇથેન વન ઓલ નિપજ મળે છે, જે દ્વિતીય પ્રકારનો આલ્કોહોલ છે. જ્યારે આ બંને ફિનોલ છે, એવી રીતે વિકલ્પ ડી એમાં જે પદાર્થ આપ્યો છે એ પદાર્થ છે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ. આ ક્ષાર છે અને એ બેન્ઝીન ડાયઝોનિયમ તમે જોઈ શકો છો અહીંયા પણ નિયમ પ્રત્યય છે. આપણે હમણાં જ ઓક્ઝોનિયમને લગતું જે MCQ છે એ MCQની ચર્ચા આપણે કરી, એમાં નિયમ એટલે ધન વીજભારિત, એમ અહીંયા એઝોનિયમ લખ્યું છે, એટલે આ બેન્ઝીન વલય સાથે N2+ વીજભારિત છે, એટલે એને બેન્ઝીન ડાયઝોનિયમ એવું આપણે કહીશું. અને Cl- ક્લોરાઇડ આયન છે, એટલે આ ક્ષાર પ્રકારનો પદાર્થ છે. અહીં આપણને પ્રક્રિયા પરિસ્થિતિમાં મંદ જલીય H2SO4 આપ્યું છે, તો મેં અહીં મંદ જલીય H2SO4 લખ્યું છે. અથવા કરીને અન્ય પ્રક્રિયા પરિસ્થિતિમાં લખ્યું છે H2O, એટલે કે હૂંફાળું પાણી. તો આ પ્રક્રિયા જે છે એ વાસ્તવમાં જળવિભાજન પ્રક્રિયા છે અને એ જળવિભાજન પ્રક્રિયાથી આપણને નિપજ તરીકે ફિનોલ મળશે, એટલે કે જે પાણીના અણુમાંથી OH સમૂહ જે છે એ આનું વિસ્થાપન કરીને ત્યાં જોડાશે એટલે ફિનોલ બનશે. પાણીના અણુમાંથી OH જોડાયો, H બાકી રહ્યો, એ Cl સાથે HCl બનાવશે અને આ N2 એ નાઇટ્રોજન વાયુ તરીકે મુક્ત થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો વિકલ્પ A, B અને D આ ત્રણ વિકલ્પમાં સમાન નિપજ ફિનોલ મળે છે, પણ વિકલ્પ સીમાં જે પ્રક્રિયા પરિસ્થિતિ છે એનાથી ફિનોલ મળતું નથી. એટલે અહીં આપણે સ્પષ્ટતા કરી છે કે આમ વિકલ્પ સીની પ્રક્રિયાથી મળતી નિપજ બાકીની ત્રણ પ્રક્રિયા કરતાં ભિન્ન છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક પદાર્થનો ઉલ્લેખ થયો છે સેલિસિલિક એસિડ, તો આપણે એના સંદર્ભમાં એક નોંધ લખી છે કે સેલિસિલિક એસિડમાંથી મિથાઇલ સેલિસિલેટ
અને એસ્પિરિન જેવી વેદનાહાર દવાઓ બનાવવામાં આવે છે. ફરીથી સેલિસિલિક એસિડ, એમાંથી મિથાઇલ સેલિસિલેટ અને એસ્પિરિન જેવી વેદનાહાર દવાઓ બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એસ્પિરિનની બનાવટની પ્રક્રિયા એ આપણા પાઠ્યપુસ્તક NCERT બુકની અંદર આપેલી જ છે, એ તમે જોઈ શકો છો. મિથાઇલ સેલિસિલેટ જે છે, તો મિથાઇલ સેલિસિલેટ એટલે અહીં તમે જુઓ છો કે COOH સમૂહ છે એમાં હાઇડ્રોજનનું વિસ્થાપન મિથાઇલ સમૂહ વડે કરી દેવામાં આવે, તો અહીં આપણે CH3 અને બાકીનું જે બંધારણ છે એ એઝ ઇટ ઇઝ, તો એને આપણે મિથાઇલ સેલિસિલેટ કહીશું. ત્યારબાદ સાતમા નંબરનો MCQ, ફિનોલ વત્તા એસિટાઇલ ક્લોરાઇડ. વિદ્યાર્થી મિત્રો, ફિનોલનું બંધારણ સહેલું છે, પરંતુ એસિટાઇલ ક્લોરાઇડ જે છે એ નામ પ્રમાણે તમને એનું બંધારણ આવડતું હોવું જરૂરી છે. પ્રક્રિયા પરિસ્થિતિમાં ગરમ કરવું અથવા જલીય મંદ NaOH, જેને મંદ જલીય NaOH પણ લખી શકાય, તો એની હાજરી હોવી અને નિપજ, આવું તમને એક પ્રક્રિયા સમીકરણ આપેલું છે. તો આ પ્રક્રિયામાં નિપજ તરીકે શું મળે, તમને ચાર વિકલ્પ આપેલા છે. હવે જો તમે એસિટાઇલ ક્લોરાઇડનું બંધારણ જાણતા નથી, તો તમારા માટે આ ચાર વિકલ્પ જે છે એ ચાર વિકલ્પ પૈકી કયો યોગ્ય વિકલ્પ છે એ સમજવું અથવા એ નક્કી કરવું મુશ્કેલ છે. ઉકેલ તરીકે અહીં વિકલ્પ સી એને સાચો વિકલ્પ ગણવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે અહીં આપણે એ બધી બાબતની સ્પષ્ટતા કરેલી જ છે કે આ પ્રક્રિયા એ ફિનોલના OH સમૂહમાં થતી એસાઇલેશન પ્રક્રિયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, એસાઇલેશન પ્રક્રિયાનો અર્થ શું થાય? દાખલા તરીકે હું એમ કહું ક્લોરિનેશન પ્રક્રિયા, તો ક્લોરિન દાખલ કરવા માટેની પ્રક્રિયા. દાખલા તરીકે હું એમ કહું બ્રોમિનેશન પ્રક્રિયા, તો BR, બ્રોમિન દાખલ કરવાની પ્રક્રિયા. એમ એસાઇલેશન એટલે એસાઇલ સમૂહ દાખલ કરવાની પ્રક્રિયા. હવે એસાઇલ સમૂહ એટલે બોન્ડ COR, એને એસાઇલ સમૂહ કહેવાય. હવે આ R તરીકે આલ્કાઇલ સમૂહ, દાખલા તરીકે CH3, CH2, CH3, તો આ બધા આલ્કાઇલ સમૂહ, તો હું એસાઇલ સમૂહમાં વિચારું. હવે હું બોન્ડ COCH3 કરું, બોન્ડ COCH2 CH3 કરું, આ બધા એસાઇલ સમૂહો છે. અહીં પ્રક્રિયા સમીકરણ આ પ્રમાણે સમજાવી શકાય. તમે જોઈ શકો છો કે ફિનોલ, તો ફિનોલનું બંધારણ લખ્યું છે. એસિટાઇલ ક્લોરાઇડ, તો એસિટાઇલ ક્લોરાઇડ જે સામાન્ય નામ છે, પરંતુ એનું IUPAC નામ ઇથેનોઇલ ક્લોરાઇડ છે. બંધારણ થશે CH3COCl, એટલે કે આ જે સમૂહ છે એને એસિટાઇલ સમૂહ કહેવાશે. આ સમૂહ છે એ પ્રોપિયોનાઇલ સમૂહ કહેવાશે. એટલે એ પ્રમાણે વિચારીએ તો એસિટાઇલ ક્લોરાઇડ માટે CH3CO જોઈએ અને ક્લોરાઇડ કહેતા CL, એટલે એસિટાઇલ ક્લોરાઇડ. અને પ્રક્રિયા પરિસ્થિતિ તો જે અહીં આપી છે એની એ જ વિચારી શકીએ. હવે ઘટના આવી બનશે કે CH3COCl એમાંથી CH3CO એટલે કે બોન્ડ COCH3 સમૂહ એ OHમાંના હાઇડ્રોજનને વિસ્થાપિત કરશે. એટલે આપણે લખ્યું છે એ પ્રમાણે કે ફિનોલના OH સમૂહમાં થતી એસાઇલેશન પ્રક્રિયા, એટલે OH સમૂહ છે એ પ્રક્રિયામાં ભાગ લેશે, બેન્ઝીન વલય પ્રક્રિયામાં ભાગ લેશે નહીં. એટલે બેન્ઝીન વલયમાં જ્યાં જ્યાં પણ વિસ્થાપન આપ્યું છે એવી કોઈ નિપજ આ પ્રક્રિયા પરિસ્થિતિથી શક્ય નથી, એટલે વિકલ્પ એ અને વિકલ્પ બી તો શક્ય જ નથી. ત્યારબાદ અહીં આપણે જોઈ રહ્યા છીએ કે હાઇડ્રોજનનું વિસ્થાપન COCH3 વડે છે, એટલે અહીં આપણને ફિનોલમાં બેન્ઝીન વલય ઉપર જે ઓક્સિજન છે એની બાજુમાં હાઇડ્રોજનને બદલે આપણે COCH3 એવું લખ્યું છે. તો એ જે નિપજ છે એ નિપજ બેન્ઝીન વલય ઓક્સિજન સાથે હાઇડ્રોજન હતો, પણ હવે ત્યાં COCH3 આવ્યું. તો આને આપણે બીજી રીતે વિચારીએ તો એ આવું થશે કે CH3CO એટલે COO ઓક્સિજન અને એની સાથે C6H5 એટલે કે ફિનાઇલ વલય. તો વિદ્યાર્થી મિત્રો, આ જે હિસ્સો છે એ એસિટેટ આયન છે અને આ ફિનાઇલ વલય છે, એટલે એનું સામાન્ય નામ થશે ફિનાઇલ એસિટેટ અને એનું IUPAC નામ થશે ફિનાઇલ ઇથેનોએટ. એટલે આ બધી જ બાબતો એક્સ્ટ્રા બાબતો છે અને આવી નાની નાની એક્સ્ટ્રા બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો આ ફિનાઇલ એસિટેટ એ આપણને વિકલ્પ સીમાં
આપ્યો છે અને તેથી વિકલ્પ સી યોગ્ય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિકલ્પ એ વાળી નિપજ જોઈતી હોય, વિકલ્પ બી વાળી નિપજ જોઈતી હોય, વિકલ્પ ડી વાળી નિપજ જોઈતી હોય તો કઈ પ્રક્રિયાઓને અનુસરવું પડે, તો અહીં આપણે એનો ખુલાસો કર્યો છે. મેં અહીં વિકલ્પ એ દર્શાવ્યું છે, પણ વિકલ્પ એમાં જે નિપજ છે એ નિપજ આપણને અહીં મળી છે. બેન્ઝીન વલય સાથે OH અને CH3 સમૂહ એ પડોશી સ્થાનમાં છે, જેને ઓર્થોક્રેસોલ કહેવાય. આ ઓર્થોક્રેસોલ પેરાક્રેસોલ એટલે કે ક્રેસોલ વિશેની માહિતી અથવા તો ક્રેસોલ વિશેની સમજ એ પણ આપણે MCQ સોલ્યુશન લેક્ચર નંબર 1 પણ જોયેલી છે. તો ફિનોલની CH3Cl સાથે નિર્જળ AlCl3ની હાજરીમાં પ્રક્રિયા કરીએ. વિદ્યાર્થી મિત્રો, આને કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. આપણે અહીં લખીએ છીએ કેન્દ્રાનુરાગી વિસ્થાપન. 11 સાયન્સમાં બેન્ઝીન વલયની જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રકારની છે. એટલે ફિનોલના બેન્ઝીન વલયમાં વિસ્થાપન થાય છે, કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. OH સમૂહ છે ઓર્થોપેરા સ્થાન નિર્દેશક છે, ઓર્થો અને પેરા સ્થાન નિર્દેશક. એટલે બેન્ઝીન વલયના ઓર્થો સ્થાનમાં અથવા પેરા સ્થાનમાં એ રીતે વિસ્થાપન થશે. એટલે નિપજ તરીકે ઓર્થોક્રેસોલ અને પેરાક્રેસોલ નિપજ આપણને મળશે. વિકલ્પ બીની નિપજ મેળવવી છે તો વાસ્તવમાં ફિનોલમાંથી નહીં મળે, પણ ફિનોલની આ પ્રક્રિયાથી જે આપણને ફિનાઇલ એસિટેટ મળ્યો છે, ફિનાઇલ એસિટેટ, તો એ ફિનાઇલ એસિટેટમાંથી આપણને આ વિકલ્પ બીની નિપજ મળશે. પ્રક્રિયાને ફ્રાઇસ પુનર્વિન્યાસ પ્રક્રિયા કહેવાય છે. ખાસ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો, ફ્રાઇસ પુનર્વિન્યાસ પ્રક્રિયા. એટલે કે ફિનાઇલ એસિટેટ એને નિર્જળ AlCl3ની હાજરીમાં સહેજ ગરમ કરવામાં આવે હવાની ગેરહાજરીમાં. એટલે આ COCH3 સમૂહ એ કાં તો ઓર્થો સ્થાન અને કાં તો પેરા સ્થાનમાં જે હાઇડ્રોજન છે એને વિસ્થાપિત કરશે. અહીંથી હાઇડ્રોજન વિસ્થાપિત થયો એ ઓક્સિજન સાથે જોડાઈને OH બનશે. અહીંથી હાઇડ્રોજન વિસ્થાપિત થયો એ પણ ઓક્સિજન સાથે જોડાઈને OH બનશે. એટલે નિપજ તરીકે ઓર્થો હાઇડ્રોક્સી એસિટોફિનોન અથવા પેરા હાઇડ્રોક્સી એસિટોફિનોન એવી નિપજ આપણને મળશે. વિકલ્પ ડી તમે જોઈ શકો છો, અહીંયા વિકલ્પ બીની અંદર જે નિપજ આપી છે એ ઓર્થો હાઇડ્રોક્સી એસિટોફિનોન છે, એટલે આપણને એ મળી છે. વિકલ્પ ડીમાં જે નિપજ છે એ નિપજ મેળવવા માટે ફિનોલનો ઉપયોગ થશે. જલીય NaOHની હાજરીમાં મિથાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા થશે. આ CL એ આ હાઇડ્રોજનને લઈ અને HCl બનાવશે. HCl એસિડ છે, NaOH બેઝ છે. એસિડ અને બેઝ વચ્ચેની પ્રક્રિયાથી HCl એસિડ છે, NaOH બેઝ છે, તો પ્રક્રિયાથી NaCl અને પાણી આ બંને નિપજ બાય પ્રોડક્ટ મળશે. પરંતુ આ CH3 છે એ હાઇડ્રોજનના સ્થાને જોડાશે, એટલે નિપજ તરીકે આપણને મિથોક્સી બેન્ઝીન મળશે, જેનું સામાન્ય નામ એનિસોલ છે અથવા મિથાઇલ ફિનાઇલ ઇથર એવું પણ એનું સામાન્ય નામ છે. 8મો MCQ આ લેક્ચરનો અંતિમ MCQ. આપેલ પૈકી કઈ પ્રક્રિયાથી દ્વિતીયક આલ્કોહોલ નિપજ મળશે? વિદ્યાર્થી મિત્રો, તમને 4 પ્રક્રિયાઓ આપી છે, પ્રક્રિયક તરીકે પદાર્થ છે અને પ્રક્રિયા પરિસ્થિતિઓ આપેલી છે. આ પ્રકારના જો MCQ પૂછાય છે તો આ ચારે ચાર પ્રક્રિયાઓને તમે એકદમ ઝડપથી વિચારી શકવા જોઈએ, કારણ કે JEE નીટની એક્ઝામમાં આપણી પાસે લિમિટેડ ટાઈમ હોય, આપણે ઘણું બધું જાણતા હોઈએ, પરંતુ એને મર્યાદિત સમયમાં વિચારી લેવું અને સાચો વિકલ્પ પસંદ કરવો એનાથી જ આપણને 4 માર્ક્સ મળી શકે છે. અહીં 4 વિકલ્પ પૈકી કોઈ એક વિકલ્પ સાચો છે એવું નથી. આ MCQમાં 2 વિકલ્પો A અને B આ બંને વિકલ્પો એ ઉકેલ તરીકે સાચા વિકલ્પ આપ્યા છે, એટલે એવું પણ બની શકે કે એક કરતાં વધારે વિકલ્પ પણ સાચા હોઈ શકે. તો અહીં ચારે ચાર વિકલ્પની પ્રક્રિયાઓ જે છે એને આપણે જોઈએ. પહેલી પ્રક્રિયા છે પ્રોપીન. પ્રોપીનનું બંધારણ આ પ્રકારે થશે, પાણી સાથે એસિડિક માધ્યમની હાજરીમાં પ્રક્રિયા થશે. આ યોગશીલ પ્રક્રિયા થશે, અસંતૃપ્ત સંયોજનો યોગશીલ પ્રક્રિયા આપે. માર્કોનિકોના નિયમ પ્રમાણે પાણીના અણુના 2 ભાગ વિચારીએ, H અને OH. એમાં OH છે એ વિદ્યુત ઋણ ભાગ છે,
तो विद्युत ऋण भाग छे ए ओछी हाइड्रोजन संख्या धरावता कार्बन साथे जोड़ाशे एटले ओएच अहींया जोड़ायो अने बाकी रह्यो हाइड्रोजन ए सी एच टू साथे जोड़ाशे एटले आपणने प्रोपेन टू ओल द्वितीयक आल्कोहोल निपज मळे छे। अहीं लख्युं छे कई प्रक्रियाथी द्वितीयक आल्कोहोल निपज मळशे, तो प्रक्रिया ए एनाथी आपणने द्वितीयक आल्कोहोल निपज मळशे। एवी रीते बीजी प्रक्रिया विकल्प बीमां जे आपी छे इथेनाल, इथेनाल एटले आल्डिहाइड छे जेनुं सामान्य नाम एसिड आल्डिहाइड पण छे। ए प्रथम तबक्के ग्रिग्नार्ड प्रक्रियक छे विद्यार्थी मित्रों, सी एच थ्री एम जी बी आर जेने मिथाइल मेग्नेशियम ब्रोमाइड कहेवाय, आ ग्रिग्नार्ड प्रक्रियक साथे योगशील निपज बनावशे जे मध्यवर्ती पदार्थ छे। अने ए मध्यवर्ती पदार्थ जे छे ए पछीना तबक्के जल विभाजन अनुभवशे, ए जल विभाजन थी बाय प्रोडक्ट तरीके एम जी बी आर छे ए ओएच साथे जोड़ाय, एम जी ओ एच बी आर ए बाय प्रोडक्ट बनशे, अने पाणीना अणुमांथी जे हाइड्रोजन छे ए अहींया ऑक्सिजन साथे जोड़ाशे एटले आपणने अंतिम निपज सी एच थ्री सी एच सी एच थ्री ओ एच मळशे, जे द्वितीयक प्रकारनो आल्कोहोल छे प्रोपेन टू ओल। विकल्प सी એમાં પણ તમે જોઈ શકો છો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, પરંતુ અહીંયા બી એચ થ્રી લખ્યું છે, વાસ્તવમાં અહીંયા બી એચ થ્રી ટ્વાઇસ છે, એને બી ટુ એચ સિક્સ પણ કહેવાય, ડાયબોરેન કહેવાય। હવે ડાયબોરેન એ જે છે એમાંથી બી એચ થ્રી જે છે એક સમયે તબક્કામાં ભાગ લેશે, અને અહીંયા એક જ પ્રોપીન અણુની વાત થઈ છે, આપણે ત્રણ પ્રોપીન અણુ લઈશું કારણ કે વાસ્તવિક પ્રક્રિયા આ પ્રમાણેની છે। આ હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયા છે, એટલે આ પહેલો તબક્કો જે છે એ હાઇડ્રોબોરેશન કહેવાશે, અને આ બીજો તબક્કો જે છે એ ઓક્સિડેશન તબક્કો કહેવાશે। એટલે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયાથી જે નિપજ મળે છે એ પ્રાથમિક આલ્કોહોલ નિપજ મળે છે, એ માર્કોનિકોના નિયમથી વિરુદ્ધ પ્રકારની આલ્કોહોલ નિપજ આપે છે। એટલે પ્રથમ તબક્કે ત્રણ મોલ પ્રોપીન એની બી એચ થ્રી સાથે યોગશીલ પ્રક્રિયા થઈ ટ્રાયપ્રોપાઇલ બોરેન નિપજ મળે છે, અને એ ટ્રાયપ્રોપાઇલ બોરેન એ હાઇડ્રોજન પેરોક્સાઇડની હાજરીમાં બેઝિક માધ્યમમાં એ પ્રોપેન વન ઓલ એટલે કે પ્રાથમિક આલ્કોહોલ નિપજ આપે છે। વિકલ્પ ડીની અંદર મિથેનાલ, મિથેનાલ એ આલ્ડિહાઇડ છે, આલ્ડિહાઇડ એ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સી એચ થ્રી સી એચ ટુ એમ જી બી આર, આ છે ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ, એની સાથે યોગશીલ મધ્યવર્તી પદાર્થ બનાવે છે, અને એ યોગશીલ મધ્યવર્તી પદાર્થ એ એસિડિક માધ્યમમાં પાણી સાથે જળવિભાજન પ્રક્રિયા અનુભવે છે, એટલે આ એમ જી બી આર છે એ એમ જી ઓ એચ બી આર તરીકે દૂર થાય છે, પાણીમાંથી ઓ એચ અહીંયા જોડાયો છે પણ એચ જે છે એ આ ઓક્સિજન સાથે જોડાશે, એટલે સી એચ થ્રી સી એચ ટુ સી એચ ટુ ઓ એચ પ્રોપેન વન ઓલ એટલે કે પ્રાથમિક આલ્કોહોલ નિપજ મળે છે। એટલે વિકલ્પ સી અને ડી છે એ પ્રાથમિક આલ્કોહોલ નિપજ આપે છે, પરંતુ વિકલ્પ એ અને બી છે એનાથી આપણને દ્વિતીયક આલ્કોહોલ નિપજ મળે છે। વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો લેક્ચર ગમ્યો હોય તો લાઇક આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો। અગાઉના લેક્ચરનું રિવિઝન અને પાઠ્યપુસ્તકનું વાંચન કરતા રહેજો। આ લેક્ચર અંગે કોઈ પણ ડિફિકલ્ટી હોય તો મને વોટ્સઅપ કરી શકાય। આભાર, ફરી મળીશું નવા વિડીયો લેક્ચરમાં।